वेलकम फ्रेंड्स, म्यूज हाईस्कूल चैनल अंदर आप सभी फरी एक बार हार्दिक स्वागत है। आज वीडियो अंदर अपने धोरण 11 अंग्रेजी विषय अंदर यूनिट 4 नो रीड 1 नो पार्ट 3 विषय अभ्यास करीशू। तो अत्यार सुधीना बे पार्ट्स अंदर आप आयुर्वेदिक शास्त्र अने जे बात करीशू एलोपेथिक उपचार बे बाबतों विषय अभ्यास करो तो व्यवस्थित रीते जोई लईशू। तो मोटा भागे जे बीमारी थवा पाछळना कारण छे ने गंभीर चेप अने व्यक्ति की विचारशक्ति जवाबदार है पॉजिटिव ने नेगेटिव थॉट्स। आज आप जोईशू तो लेट्स बिगिन अवर टॉपिक आयुर्वेद ऑन द अदर हैंड। बीजी बाजू ये जोईशू तो आयुर्वेद एक टीचिस हार्मनी विथ नेचर, अपने कुदरत साथ शू शीखे टीचिस हार्मनी। हार्मनी एट श्रेणी अथवा तो संवादिता केड़वता, मतलब के प्रकृति साथ कुदरत साथ अपने जीवता शीखवाड़े। सिम्प्लिसिटी सादगी शीखवाड़े एंड कंटेन्टमेंट एज की टू वेल बीइंग, तंदुरस्ती चावीरूप सादगी ने संतोष राखवा अपने शीखवे। विद्यार्थी मित्रों याद रखीशू प्रश्न से पहलो अपने के वॉट डज द आयुर्वेद टीच, आयुर्वेद अपने शू शीखवे छे? तो कुदरत साथ संवाद शीखवता, तंदुरस्ती चावी, सादगी ने संतोष राखवा अपने शीखवाड़े। इट शोज अस हाउ टू लीव इन अ स्टेट ऑफ बैलेंस इन विच फुलफिलमेंट इज अ मैटर ऑफ बीइंग। अने तेनी साथे साथे वात करी ली छे के संतोष जे छे ने ए संतोष वस्तु नथी, परंतु ए भोगववानी वस्तु छे। तमारी ने मारी पासे जे कोई पण संपत्ति छे, जे कोई पण प्रॉपर्टी छे, ए होवापणानुं नहीं, परंतु आपणी पासे जे छे ए हकीकत रीते संतोष मेळवी अने एनो माणवानो विषय छे, एवुं आपणे कहेवा मांगे छे। आगळ नॉट ऑफ हेविंग, आपणी पासे होवुं एवुं नहीं, परंतु एने माणवुं जोईए एम कहेवा मांगे छे। इट कनेक्ट्स अस, ए आपणी साथे जोड़ाई जाय छे, विथ द सोर्स ऑफ क्रिएटिविटी एंड हेप्पीनेस। ए आपणी साथे केवी रीते जोड़ाई जाय छे? संयमित अवस्थानी अंदर, बराबर। અને એની સાથે સાથે ક્રિએટિવિટી, સર્જનાત્મક શક્તિઓ એન્ડ હેપીનેસ, અને ખુશીઓ મળી જાય છે વિધિન અવર સેલ્વસ, સો દેટ આપણી આપણાની અંદર આ બધી બાબતો આપણે શોધવી પડતી હોય છે આના કારણે જ, સો દેટ વી કેન પરમનન્ટલી ઓવરકમ ઓ અવર સાયકોલોજીકલ પ્રોબ્લેમ્સ। આના જ કારણે આપણે કેવી રીતે જીવવું જોઈએ, બરાબર, એ બાબતો ઉપરથી જે પરમનન્ટ જે બાબતો છે, કાયમી રીતે કેટલીક બાબતોનું ઓવરકમ કરવું પડે છે, છોડવી પડે છે, કઈ કઈ અવર સાયકોલોજીકલ પ્રોબ્લેમ્સ કે જે આપણને માનસિક રીતે સમસ્યા ઉદ્ભવવા પ્રેરે છે, એવી બધી સમસ્યાઓને છોડવી પડશે। આયુર્વેદ પ્રોવાઈડ્સ અ રિયલ સોલ્યુશન ટુ અવર હેલ્થ પ્રોબ્લેમ્સ। આજે આયુર્વેદ જે છે ને એ આપણા સ્વાસ્થ્યની સમસ્યાનું વાસ્તવિક નિરાકરણ પૂરું પાડે છે। વિચ રિક્વાયર્સ, કે જેની અંદર એને જરૂરિયાત પડે છે, ટુ ચેન્જ હાઉ વી લીવ, કે આપણે એની અંદર કેવી રીતે જીવવું, થિંક, વિચારવું એન્ડ ઓબ્ઝર્વ, અને શું શું નિરાકરણ કરવું, આ ત્રણ બાબતો આપણને શીખવે છે। તો ફરીથી પાછો એક પ્રશ્ન આવી જાય છે કે વોટ ડઝ ધ આયુર્વેદ રિક્વાયર, આયુર્વેદને કઈ કઈ જરૂરિયાતો પૂરી પાડે છે? તો હાઉ વી લીવ, કેવી રીતે જીવીએ છીએ, હાઉ વી થિંક, આપણે કેવી રીતે વિચારીએ છીએ, એન્ડ હાઉ વી ઓબ્ઝર્વ, અને કેવી રીતે એને નિરાકરણ કરીએ છીએ। લેવલ્સ ઓફ આયુર્વેદિક હિલિંગ્સ, અહીં આગળ આપણને આયુર્વેદ થી રોગમુક્તિ માટેના કેટલાક તબક્કાઓ આપણને આપવામાં આવેલા છે, તો જોઈશું એની અંદર। આયુર્વેદ રેકગ્નાઇઝ ફોર પ્રાઇમરી લેવલ્સ ઓફ હિલિંગ્સ, આયુર્વેદ જે છે ને એ રોગમુક્તિ માટેના પ્રાથમિક બેઝ જે છે ને ચાર લેવલ બતાવ્યા છે આપણને। પહેલો છે ડિસીઝ ટ્રીટમેન્ટ, રોગની સારવાર, બીજો છે ડિસીઝ પ્રિવેન્શન, રોગને થતો અટકાવવો, પ્રિવેન્શન એટલે અટકાવવો, રોકવો, ત્રીજું છે લાઈફ ઇન્હેન્સમેન્ટ એટલે કે જીવનને કેવી રીતે વધારી શકાય, જીવન વૃદ્ધિ, આયુષ્ય કેવી રીતે વધારી શકાય તે, અને ચોથું છે અવેરનેસ ડેવલપમેન્ટ, અને જાગૃતતા છે, મતલબ કે લોકોની અંદર આ પ્રકારે જાગૃતતા ફેલાવી શકાય કેવી રીતે, તો જોઈશું ચાર બેઝિક કયા છે, બરાબર। તો વોટ આર ધ લેવલ્સ ઓફ આયુર્વેદિક હિલિંગ, ફરીથી પાછો પ્રશ્ન પૂછી શકાય, તો કયા કયા છે ચાર, શું છે કયા કયા? તો રોગની સારવાર, રોગને થતો અટકાવવો, જીવન વૃદ્ધિ, અને લોકોમાં જાગૃતતા લાવવી હતી। ફોર મોસ્ટ ઓફ અસ, મોટાભાગે આપણામાંથી મેડિકલ ટ્રીટમેન્ટ બિગિન્સ વેન વી ફોલ ઇલ, જ્યારે આપણે મોદા પડીએ છીએ ત્યારે આપણે મેડિકલની સારવાર લેતા હોઈએ છીએ। ઇટ ઇઝ અ ફોર્મ ઓફ ડિસીઝ ટ્રીટમેન્ટ, અને આ આપણને રોગ થઈ ચૂક્યો છે એની વાત કરે છે।
It is a form of disease treatment response conditions that has already occurred. અને આ એક એવી પરિસ્થિતિ છે કે વાસ્તવિકતાની અંદર આપણે એમાં બીમાર થઈ ચૂકેલા છીએ એવી પરિસ્થિતિ. ઇટ એમ્સ ફિક્સિંગ સમથિંગ ઓલરેડી બ્રોકન, કે એવી પરિસ્થિતિ છે કે જો આગળ કંઈક ના કંઈક પરિસ્થિતિ જે છે નિર્માણ પામેલી એ છૂટી ગઈ છે અથવા તો તૂટી ગઈ છે. હાઉ એવર, તેમ છતાં પણ, ઇફ મેડિસિન બિગિન્સ વિથ ધ ટ્રીટમેન્ટ ઓફ ડિસીઝ, તેમ છતાં પણ મને એ સમજાતું નથી કે આ મેડિકલ ટ્રીટમેન્ટ એ રોગને ઉપર કેવી રીતે અસર કરશે. ઇટ ઇઝ અ ફેલિયર, એને નિષ્ફળ જાય છે. બિકોઝ ધ ડિસીઝ ઇઝ ઓલરેડી હાર્મિંગ અસ, કારણ કે જે રોગ જે છે ને એ આપણને નુકસાન પહોંચાડી ચૂક્યો છે, મતલબ કે એ એની અસર સુધી થઈ ચૂકેલો છે. તો આના પરથી જાણી શકાય કે મેડિકલ ટ્રીટમેન્ટ જે છે એ રોગ થઈ ચૂકેલો છે એના ઉપર ટ્રીટમેન્ટ કરે છે, પરંતુ કેવી રીતે, રોગ તો થઈ ચૂકેલો છે તો એના પરથી સોલ્યુશન તો મળશે નહીં. એટ ધીસ લેટ સ્ટેજ, અને આ લેટ પડેલા મતલબ કે મોડા પડેલા સ્ટેજ ઉપર, પ્રયત્ન ઉપર, વી આર લેફ્ટ વિથ નો ઓપ્શન બટ યુઝિંગ ડ્રગ્સ એન્ડ સર્જરી. આપણે એની અંદરથી છુટકારો મેળવવા માટે છેવટે શું કરીએ છીએ, લાસ્ટ ઓપ્શન, નો ઓપ્શન, આપણી પાસે કોઈ ઓપ્શન નથી, પરંતુ યુઝિંગ, ઉપયોગ કરી શકીએ છીએ. કયો? ડ્રગ્સ એન્ડ સર્જરી, મતલબ ઓપરેશનની વાત કરવા માગે છે, શસ્ત્રક્રિયાની વાત કરવા માગે છે. વિચ મે હેવ મેની સાઈડ ઇફેક્ટ્સ ઇન ધ લોંગ રન, અને ઓપરેશનની વાત કરે, શસ્ત્રક્રિયાની વાત કરે તો એ લાંબા સમયે મનુષ્ય શરીર ઉપર એની નકારાત્મક અસરો જે છે, સાઈડ ઇફેક્ટો આપણને જોવા મળતી હોય છે. અ હાયર લેવલ ઓફ હિલિંગ એઇમ્સ, અને ઉચ્ચ કક્ષાની રોગમુક્તિ જે વાત કરવા માગે છે તે, એટ પ્રિવેન્ટિંગ ડિસીઝ બિફોર ધે મેનિફેસ્ટ, લોબાગાળે જોઈશું એને રોકવા માટેનો જે મુખ્ય આશય છે, એઇમ્સ, એટલે તમારું મારું લક્ષ્ય ધ્યેય છે જે તે. ટુ રીચ ધીસ સ્ટેજ વી ઓટ ટુ કન્સિડર ધ ફેક્ટ ઓફ અવર લાઇફસ્ટાઈલ, આ તબક્કે આપણે પહોંચીએ છીએ ત્યારે આપણે મેન બાબત કઈ ધ્યાન રાખવાની છે, અવર લાઇફસ્ટાઈલ, આપણી જીવનશૈલી. બીજું છે એન્વાયરમેન્ટ, આપણું આસપાસનું પર્યાવરણ. ત્રીજું છે વર્ક કાર્ય, એન્ડ ચોથું છે સાયકોલોજીકલ કન્ડિશન, અને છેલ્લું ચોથું આપણને કયો ટોપિક આપ્યો, સાયકોલોજીકલ કન્ડિશન એટલે કે માનસિક પરિસ્થિતિ. ફરીથી પાછો પ્રશ્ન આવ્યો કે વોટ આર ધ સેકન્ડ સ્ટેજ ઓફ અવર ડિસીઝ, બરાબર. આગળ વી મસ્ટ એલિમિનેટ ધ રોંગ ફેક્ટર્સ ઇન અવર ડેઇલી લાઈફ્સ. બરાબર, શું વાત કરીએ આપણને, ડિસીઝ થવા પાછળના કારણો. વી મસ્ટ એલિમિનેટ ટુ રોંગ ફેક્ટર્સ ઇન અવર ડેઇલી લાઈફ્સ. આપણે ત્રીજા લેવલની વાત કરીએ છીએ તો એની અંદર વાત કરી હતી આપણી લાઈફસ્ટાઈલ, આપણી જીવનશૈલી, આપણું આસપાસનું પર્યાવરણ, આપણું કાર્ય અને આપણી માનસિક પરિસ્થિતિ. વી મસ્ટ એલિમિનેટ અવર રોંગ ફેક્ટર્સ ઇન અવર ડેઇલી લાઈફ્સ, આપણે આસપાસના જીવનની અંદર વાત કરવા માગે છે કે જે ઘણી બધી અસરો આપણા પર અસર કરતી હોય છે, રોંગ ફેક્ટર્સ, ખરાબ કારણો જે છે તે, લક્ષણો જે છે તે, ઇન અવર ડેઇલી લાઈફ્સ ધેટ મેક્સ અસ હેલ્પલેસ ટુ ડિસીઝ, અને એ આપણને રોગમાંથી મુક્ત થવા દેતા નથી. મતલબ કે રોગ પ્રતિકારક શક્તિ જે છે ને આ કારણો જ આપણી ઘટાડી દે છે. કયા કયા? આપણે ઉપરના ચાર જોયા, લાઈફસ્ટાઈલ, એન્વાયરમેન્ટ, વર્ક એન્ડ સાયકોલોજીકલ કન્ડિશન. ટુ સમ એક્સટેન્ટ વી આર ઓલવેજ સિક, અને આ જ રીતે આપણે ઘણી બધી વખત મહદઅંશે જોઈશું તો બીમાર રહીએ છીએ, તો એ પાછળનું પણ આપણને કારણ આપેલું છે. બિકોઝ, કારણ, અવર લાઈફ, આપણું જીવન ઇટ સેલ્ફ ઇઝ અનસ્ટેબલ, એ અસ્વસ્થ છે ઘણી બધી રીતે. વાત કરીશું આપણું જીવન તો આપણે મુખ્યત્વે ખોરાક, આપણે આગળના વિડીયોની અંદર જોયું તો અવર બેઝિક નીડ, તો પહેલીથી રોટી, કપડાં અને મકાન. તો આપણો ખોરાક જે છે એ, ખોરાક જે છે ને એ આપણે શરીરને જરૂરિયાત પ્રમાણે નહીં પરંતુ જીભના ટેસ્ટ અનુસાર લઈએ છીએ, તો બીમારીનું મુખ્ય કારણ આ છે. એટલા માટે આપણી લાઈફ અનસ્ટેબલ કહી છે. આગળ ધેર આર ઓલવેઝ સમ ડિસીઝ અટેકિંગ અસ, અને આના કારણે જ કેટલાક રોગો જે છે એ હંમેશા આપણા ઉપર કોઈ કોઈક વાર અટેક કરતા હોય છે, હુમલો કરતા હોય છે. પાર્ટિક્યુલરલી ભાગ્યે જ ઇન ચેન્જીસ ઓફ સિઝન્સ ઓર ઇન ધ એજિંગ પ્રોસેસ. આપણે જોઈએ છીએ ઘણી બધી વખતે ઉંમર વધવાને કારણે, ઋતુની અંદર ફેરફાર થવાના કારણે કેટલાક પ્રકારના રોગ જે છે ને આપણને થતા હોય છે. ઋતુજન્ય એલર્જીક પ્રોબ્લેમ્સ આપણે જેને કહીએ છીએ, અથવા તો ઉંમરના કારણે થતા રોગ પણ આપણે એને કહીએ છીએ.
हेल्थ इज अ मेटर ऑफ कंटीन्युअल एडजस्टमेंट, अने जे स्वास्थ्य जे छे એની વાત કરવામાં આવે છે. હેલ્થ ઇઝ અ મેટર ઓફ કન્ટિન્યુઅલ એડજસ્ટમેન્ટ લાઇક નેવિગેટિંગ અ શિપ અપોન ધ સી. સ્વાસ્થ્ય જે છે ને એ એક સમુદ્ર ઉપર આપણે શું ચલાવી રહ્યા છીએ, નેવિગેટિંગ એટલે ચલાવી રહ્યા છીએ, શિપ એક જહાજ ચલાવી રહ્યા છીએ, એવી રીતે આપણે એને ધ્યાનમાં રાખવાનું છે. સમાયોજન સાધવાની વાત કરે છે તો અહીંયા આગળ કહેવાય એવું માગે છે કે જેમ સમુદ્રમાં આપણે જહાજ ચલાવતી વખતે આપણે ધ્યાન રાખીએ છીએ બધી જ બાજુઓનું, એમ ઉંમર વધતી વખતે આપણા હેલ્થ વિશે, આપણા સ્વાસ્થ્ય વિશે પણ આપણે બધી જ બાબતોથી પરિચિત રહેવાનું છે. અવર હેલ્થ ઇઝ એન ઓનગોઈંગ કોન્સર્ન, અને આપણું જે સ્વાસ્થ્ય જે છે ને એ રીતે જ એ બાબત ઉપર અવિરત પ્રમાણે જાગૃત કાળજી લેવાની વાત કરવા માગે છે. તો જેમ સમુદ્રમાં જહાજ ચલાવતી વખતે આપણે બધી જ બાબતોનું ધ્યાન રાખવું પડે છે, એ જ રીતે આપણે આપણા હેલ્થ ઉપર પણ પ્રિકોશન લાવવાની જરૂરિયાત રહે છે. થેન્ક યુ. આગળના વિડીયોની અંદર આપણે લાસ્ટ ટોપિક વિશે અભ્યાસ કરીશું.